बनासकांठा જિલ્લાના પાલનપુર પંથકમાં ચાકુની અણીએ સગીરા પર દુષ્કર્મ ગુજારી ગર્ભવતી બનાવી સગીરાની સંમતિ વિના જ ગર્ભપાત કરાવવાની ચોંકાવનારી ઘટના સામે આવતા સમગ્ર પંથકમાં ખરભરાટ મચી ગયો છે। સમગ્ર મામલે સગીરાએ સગીરાની જાણ બહાર ગર્ભપાત કરાવનારા 3 લોકો સહિત તબીબ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ આરંભી છે। बनासकांठा जिल्लाना पालनपुर पंथक में चाकूनी अणीए सगीरा पर दुष्कर्म गुजारी गर्भवती बनावी सगीरानी संमति विना ज गर्भपात करावनारी चौंकावनारी घटना सामे आवता समग्र पंथक में खळभळाट मची गयो छे। चाकूनी अणीए सगीरा पर दुष्कर्म गुजारी गर्भवती बनावी सगीरानी संमति विना ज ईवा केर होस्पिटल में गर्भपात करावियो। समग्र मामले सगीराए सगीरानी जान बहार गर्भपात करावनारा 3 लोको सहित तबीब सामे फरियाद नोंधावता पोलीसे समग्र मामले गुनो नोंधीने तपास आरंभी छे। बनासकांठा जिल्लाना पालनपुरना आकेड़ी गामे रहता दिनेश सोलंकी नामना शख्से एक सगीराने चाकू बतावी तेने पंचायतना जर्जरित मकानमां लई गयो अने त्यां सगीरा साथे दुष्कर्म आचरी जो आ वात कोईने करीश तो तारा भाईने मारी नाखीश तेवी धमकीओ आपी जेथी भयभीत थयेली सगीराए आ वात कोईने करी नहीं तेना भाईने मारी नाखवानी धमकीओ अपाई। भाई बहेनना पड़खे आव्यो अने बहेनने हिम्मत आपता सगीराए फरियाद नोंधावी अने 3 दिवस बाद फरी दिनेश सगीराने तेज जग्या पर लई जई दुष्कर्म आचर्यु अने सगीराने 6 मासनो गर्भ रही गयो। जो के ते बाद दिनेश अने तेनी साथे मोती भाई सोलंकी अने मूली बेन सोलंकीए मळी अने सगीरानी संमति विना ज तेने पालनपुरना डॉक्टर हाउस में आवेली ईवा केर नामनी हॉस्पिटल में लावी तेनो गर्भपात करावी दीधो। पालनपुर तालुका पुलिस स्टेशन विस्तार ना आकेड़ी गामे एक दुष्कर्म नो बनाव बनेलो जेमा एक सगीर वयनी युवती जे छे तेने धमकी आपीने तेनी साथे दुष्कर्म आचरेल अने एवी रीते फरीथी पण एनी साथे ए दुष्कर्म आचरता ए युवती गर्भवती बनेली जेथी ए युवतीए जे छोकरा एनी साथे बरजबरी करीने दुष्कर्म करेल तेने जाण करता ते छोकरो अने तेनी साथे बीजा अन्य બે આરોપી એમ ત્રણે ભેગા થઈને એક હોસ્પિટલમાં જઈને તેની બરજબરીથી ગર્ભપાત કરાવેલો અને તેને ધમકી આપેલી કે આ બાબતે કોઈને જાણ કરશે તે જાનથી મારી નાખશે જેથી તે કોઈને કહેતી નથી પરંતુ આસપાસમાં આ વાતની ખબર પડતા તે યુવતીના ભાઈને આ બાબતની જાણ થયેલી જેથી તે યુવતીના ભાઈએ તેની બહેનને હિંમત આપીને પોલીસ સ્ટેશન લઈ જઈને કાયદેસરની ફરિયાદ આપેલી અને આ બાબતે પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે। જો કે આ પરિસ્થિતિઓ વીતવા છતાં પણ દિનેશની ધમકીઓથી ભયભીત થયેલી સગીરાએ આ સમગ્ર મામલાની જાણ કોઈને કરી નહીં પરંતુ આડોશી પાડોશી દ્વારા સગીરાના ભાઈને મામલાની જાણ થતાં ભાઈ બહેનના પડખે આવ્યો ઈવાકેર હોસ્પિટલના તબીબ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી। દિનેશ સોલંકી નામના શખ્સે સગીરાને ચાકુની અણીએ દુષ્કર્મ ગુજારી ગર્ભવતી બનાવી। મારું નામ સુરેશ, ગામ મારું આકેડી, તાલુકો પાલનપુર। મારી બેન સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું છે। નામ દિનેશભાઈ ગમાભાઈ સોલંકી। આ માણસે મારી મોટી બેનને રાખડી બાંધેલી, મારા ઘરે અવારનવાર હતો, સાંજ સવાર બધું કરતો એટલે આપણે મનમાં કહેલા હતા આવું કરશે અને આવું કરવા છતાં એ લોકોએ મારા બહેનને મારી મંદિરને ખબર પડી જાણ થતાં કે સિવિલ હોસ્પિટલમાં અચાનક મારી મોટી બહેનને કાંઠ પેટમાં પાણી ભરાતું, વાલનું ઓપરેશન કરાવેલું હતું એટલે મેં એને 3 વખત દવા કરાવી એટલે મારી મમ્મીને મનમાં એમ કે હનાય તો બચપણથી દવા ચાલુ હતી મગજની એટલે મારી મમ્મીએ કે હનાય તું કહી જશે એટલે મારી મમ્મીને વિશ્વાસ રહી અને પછી થોડો સતા એને વધારે દુખવા આવ્યું એટલે પાલનપુર સિવિલ હોસ્પિટલ લઈ ગયા। જો લઈ ગયા તો બધા સાહેબે કીધું કે 7.5 મહિનો બેઠો છે, 6 મહિના પૂરા થઈ ગયા છે એટલે મારી મમ્મી ડરી ગઈ એકલી હતી એટલે પછી સીધી બીજા દિવસે મારી મમ્મી ઘરે રજા લઈને ઘરે આવી ગયા। રજા લઈને ઘરે આવતા થતા 2 દિવસ ઘરે ગયા, 22 તારીખે સિવિલમાં બતાવવા ગયા હતા, 25 તારીખે મારી મમ્મી પાછા પાછા દુખતું હતું પાછા લઈ મારી મમ્મી ફ્રોસ કર્યો કે ગાડી મને જબર કે આ તું કે તારા હવે મરી જાય આમ થાય મારી મમ્મીએ ધમકી આપી અને કહ્યું કે દિનેશભાઈ ગમાભાઈ બોલો કે મારા સાથે આવું કર્યું હું વાડામાં 6 વાગે છાણ નાખી દીધી મને જબરજસ્તી લઈ ગયો આવું કર્યું
એ છતાં પછી મારી મમ્મી દર ના વાગે આપણી ઇજ્જત ના થાય એના માટે 6 વાગે ભાઈને પેલા સવારે હોસ્પિટલ કિચિસન બેઠા બેઠા ફોન કર્યો કે ભાઈ તો આવશે નહીં. ભાઈ કીધું કે તમે કઈ કરતા નાખીશ ભાઈ, અમે પાલનપુર આવી છીએ. પાલનપુર આવ્યા મારી મમ્મી અને મમ્મી અને છોકરી શિક્ષા મને બે ભાઈ આગળ બાઇક લઈને અને બહેનને હિંમત આપતા સગીરાએ તેની સાથે દુષ્કર્મ ગુજારનાર આકેડીના દિનેશ સોલંકી તેમજ ગર્ભપાત કરાવનાર દિનેશને મદદરૂપ થનાર મોતીભાઈ સોલંકી, મૂળીબેન સોલંકી અને ઇવાકેર હોસ્પિટલના તબીબ સામે ફરિયાદ નોંધાવતા સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. રિયા સોલંકી, જેરેસ ટીવી, બનાસકાંઠા.